હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ટેકનિકલ ટીકડીમાં। આજના વિડીયોમાં આપણે જોઈએ કે ગૂગલ મેપનો ઉપયોગ મોબાઈલના ડેટા શરૂ કર્યા વગર એટલે કે નેટ વગર કેવી રીતે ઉપયોગ કરવો ગૂગલ મેપનો। તો તેના માટે જોઈએ આગળ વિડીયો। તો સૌપ્રથમ અહીંયા ગૂગલ મેપ હોય તો ગૂગલ મેપ ઓપન કરો। ગૂગલ મેપ ઓપન થઈ ગયા પછી અહીંયાથી તેના મેનુ ખોલો। આ મેનુમાં અહીંયા ઓપ્શન હશે ઓફલાઈન મેપ। ઓફલાઈન મેપ એટલે અહીંયા સિલેક્ટ યોર વન મેપ એના પર ક્લિક કરો એટલે બ્લુ કલરનું બોક્સ તમારી સામે જોવા મળશે। હવે મેપને ઝૂમ કરી નાખો તો અહીંયા ચોરસ જે સિલેક્ટ કરેલું હોય તેમાં રાજકોટ જિલ્લાને સિલેક્ટ કર્યો દાખલા તરીકે આપણે। તો રાજકોટ જિલ્લો સાઇઝ 15 MB નું બેકઅપ ડાઉનલોડ થશે અને આ બેકઅપ ડાઉનલોડ થયેલું જ્યાં સુધી તમારા મોબાઈલમાં હશે ત્યાં સુધી રાજકોટના જે વિસ્તારમાં તમે છો તો તે રાજકોટના વિસ્તારને ડેટા ઓન કર્યા વગર તમે એટલા મેપનો ઉપયોગ કરી શકશો। તો થેન્ક યુ ફોર વોચ ધીસ વિડીયો। અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી યુટ્યુબ ચેનલ ટેકનિકલ ટીકડીને સબસ્ક્રાઈબ કરો।